खाना खजाना आज આપણે બનાવીએ છીએ ચૂરમાના લાડુ। લાડુનો વિડીયો તો આની પહેલાં પણ મેં એક વખત અપલોડ કર્યો છે, પણ તે આપણે ભાખરીના લોટમાંથી બનાવ્યો હતો। આજે આપણે બનાવશું રોટલીના જ લોટમાંથી, છતાં પણ એવા જ સરસ આ લાડુ બિલકુલ ચીકણા નહીં થાય, બહુ જ સારા લાગશે। અને મેથી સૂંઠ ને બધું નાખીને બનાવશું, જેથી વરસાદની સિઝનમાં ઘણા બધા રોગ આપણને હવામાં ઘણા બધા વાયરસ હોય છે, બેક્ટેરિયા હોય છે। જો આપણે રોજનો 1 થી 2 લાડુ ખાઈ લઈએ તો આપણામાં ઇમ્યુનિટી ઘણી વધી જતી હોય છે। એટલે આપણે સરસ મજાના આરોગ્યપ્રદ એવા આજે આપણે લાડુ બનાવીએ છીએ, અને તહેવારોની મોસમ આવે છે એટલા માટે પણ લાડુ બનાવીએ છીએ કે તમારે ગમે ત્યારે તે બનાવવો હોય તો કામ આવે। લાડુ બનાવવા એકદમ સહેલા છે, બહુ જ સરળ છે। અહીં મેં 500 ગ્રામ જેટલો ઘઉંનો રોટલીનો જ લોટ લઈ લીધો છે। હવે આપણે લોટને ચાળી લઈશું। મને તો લાડુ બનાવવા બહુ જ ગમે છે। તમને કઈ મીઠાઈ બનાવવી ગમે છે તે મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં। લોટને આપણે ચાળી લીધો છે। હવે આપણે તેમાં મોરણ નાખવાનું છે। લાડુ આપણા સારા બને અને વધુ સમય ટકી રહે તેટલા માટે મોરણ નાખવું ખૂબ જરૂરી છે, કે જેનાથી લાંબો સમય સુધી લાડુ સારા રહે। આમ તો દરેક મીઠાઈનું એવું હોય છે કે કોઈ પણ મીઠાઈ આપણે બનાવીએ તો વધુમાં વધુ 3 થી 4 દિવસમાં જ આપણે તેને પૂરી કરી નાખવી જોઈએ। છતાં પણ જો આ લાડુને તમારે ક્યાંય બહાર લઈ જવા હોય, 1-2 દિવસ કદાચ એવું બન્યું કે ખવાણા ન હોય, તો આ લાડુને કાંઈ થશે નહીં। એવા જ સરસ મજાના લાડુ ફ્રેશ જ રહેશે, કારણ કે તેમાં તમે મોણ સારું નાખ્યું હોય તો લાડુ વધુ સમય સુધી સારા રહે। આપણે આમાં મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે। મુઠ્ઠી પડતું મોણ મીન્સ આમ આપણે કરીએ અને મુઠ્ઠી વળાઈ જવી જોઈએ, એટલે મુઠ્ઠી પડતું તેને મોરણ કહેવામાં આવે છે। હજી આપણે મુઠ્ઠી વળતી નથી એટલે વધુ હજી મોરણ નાખશું। થોડું થોડું કરીને જ મોરણ નાખવાનું, એકદમ જ્યારે મિક્સ બરાબર થઈ જાય, ગાંઠા બિલકુલ ન રહેવા જોઈએ તે રીતે મોરણ નાખી અને સરસ મજાનું એકદમ ચૂરમું સરસ બનાવી લેવાનું છે આપણે। સાતમ આઠમનો તહેવાર આવશે, રક્ષાબંધન આવશે, તેના પછી ગણપતિ આવશે, તો ગમે ત્યારે જ્યારે તમારે લાડુ બનાવવા હોય તો તમે આસાનીથી બનાવી શકો। મોરણ આપણે નાખી દીધું છે। હું તમને બતાવું કે મુઠ્ઠી પડતું મોરણ આપણું છે કે નહીં। હવે આની લોટની મુઠ્ઠી બંધાય છે, એટલે કે મુઠ્ઠી પડતું મોરણ આપણું પરફેક્ટ છે લાડુ બનાવવા માટે। હવે અહીં આપણે નવશેકું 1 ગ્લાસ પાણી લઈ લીધું છે। પાણીને બહુ ઓછા પાણીનો ઉપયોગ કરીને લાડુ બનાવવાના છે। થોડું થોડું જ પાણી લેતા જઈશું અને તેના મુઠિયા પહેલાં બનાવી લઈશું આપણે। લોટના લાડુ બહુ સારા લાગે છે, તમે એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો। બહુ ઓછા પાણીમાં જેમ જરૂર લાગશે તેમ હાથમાં પાણી લેવાનું, ડાયરેક્ટ વાસણમાં પાણી નહીં નાખી દેવાનું, અને એકદમ દબાવીને જરા પણ ઢીલા મુઠિયા ન રહે તેનું ખાસ ધ્યાન, વધુમાં વધુ કોરો લોટ દાબીને જ મુઠિયા કરવાના। પણ મુઠિયા એવા કરવાના કે જે તળતી વખતે તૂટે નહીં, અને મુઠિયા લાંબા કરવાના અને પાતળા કરવાના, જેથી તે ચડી જાય, વચ્ચેથી જરાય પણ કાચા ન રહે, તેમાં મોઇશ્ચર બિલકુલ ન રહે, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે। જેમાં મુઠિયામાં જો થોડો પણ પાણીનો ભાગ રહી ગયો તો તે લાડુ જલ્દી ખરાબ થઈ જવાની સંભાવના વધુ રહેશે। એટલા માટે ઓછામાં ઓછું પાણી, 1 ગ્લાસ જેટલું પાણી કરો તો પણ તે અડધું જ વપરાવું જોઈએ, તે પ્રમાણે પાણીનો ઉપયોગ કરવાનો આપણે। આવી જ રીતે બધા મુઠિયા આપણે બનાવીને તૈયાર કરી લેવાના છે। મુઠિયાની સાઇઝ તમે જોઈ શકો છો કે તે બહુ મોટા નથી, જાડા નથી, અને આસાનીથી સરસ અંદર સુધી તળાઈ જશે। આપણે બીજા પણ મુઠિયા બનાવી લઈશું। થોડું થોડું પાણી નાખતા જઈ અને મુઠિયા બનાવવાના। આવી રીતે આપણે બધા જ મુઠિયા તૈયાર કરવાના છે। આપણે મીડિયમ ફ્લેમ પર ગેસ પણ ચાલુ કરી દીધો છે તેલ ગરમ કરવા માટે। હવે આપણે મુઠિયાને ધીમા તાપે તળી લઈએ। અહીં મેં મીડિયમ ફ્લેમ પર ગેસ ચાલુ કરી દીધો છે, અને હવે આપણે એકદમ ધીમા તાપે મુઠિયાને તળી લઈશું। જ્યાં સુધી આ મુઠિયા તળાય છે ત્યાં સુધી બીજા મુઠિયા બનતા રહેશે, આ મુઠિયા તળાતા રહેશે। મુઠિયા આપણા સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે। હવે આપણે તેને બહાર લઈ લઈએ છીએ। બધા જ મુઠિયાને આપણે આવી રીતે તળી લેવાના છે।
મીડિયમ ફ્લેમ પર જ ગેસ રાખી અને એક મુઠિયાને તળાતા ઓછામાં ઓછી 5 થી 7 મિનિટ જેટલો સમય લાગશે. ધીરજ રાખી અને શાંતિથી બધા મુઠિયાને તળી લેવાના. બધા જ મુઠિયા આપણા તળાઈને રેડી થઈ ગયા છે. હું તમને તે તોડીને બતાવું. આ રીતે જો તમને તે જરા પણ કાચા નહીં લાગે, અંદર સુધી છેક સુધી સરસ મજાના એકદમ તળી ગયા છે. મુઠિયા ખૂબ ગરમ છે. મુઠિયા તોડતી વખતે બેનો ખાસ ધ્યાન રાખવાનું કે તે ગરમ ભલે તમે તોડો, પણ તેને આવી રીતે તોડી મૂકી દેવાના, જેથી ગરમ હવા નીકળી જાય. આપણે જાતે કામ કરવાનું છે. આપણું કામ આપણા હાથમાંથી કોઈ લઈ લેવાનું નથી, પણ શાંતિથી કરવાનું, સરસ રીતે કરવાનું, કે આપણે દાજવી નહીં અને સરસ રીતે તેનું કામ થઈ જાય. લાડુ સરસ મજાના બની જાય. આવી રીતે તમે થોડી વાર તેને ખોલી રાખવાના, એટલે ગરમ હવા નીકળી જાય. પછી આપણે તેનો ચોળી લેવાના છે. આપણે મુઠિયામાં મોરણ સરસ નાખ્યું છે, એટલે તે ફટાફટ તૂટી જશે અને એકદમ સોફ્ટ એવા ઉપરથી એકદમ કડક અને અંદરથી એકદમ સોફ્ટ સરસ મજાના મુઠિયા તમે જોઈ શકો છો. મારા હાથમાં પણ કેટલું તેલ છે. તે સારા લાડુ બનવાની નિશાની છે. હવે આપણે અહીં ચોખ્ખા ચાળવાનો ચાયણો લઈ લીધો છે, એક સરખું ચૂરમું પાડવા માટે. હવે જે આપણે આ ચૂરમું કરીને રાખ્યું છે, તેને હાથેથી ચોળતા જઈ એટલે ચૂરમું નીચે પડતું રહેશે. બહુ ઝાઝી મહેનત નથી કરવાની. આપણી પાસે અત્યારે આ જમાનામાં મિક્સર છે, એટલે જેટલું તમારાથી આખું ભાંગું થાય તેટલું કરી લેવાનું, બાકીનું મિક્સીમાં પીસી લેવાનું. બહુ સરસ 5 જ મિનિટમાં ચૂરમું સરસ તૈયાર થઈ જશે. આપણે અત્યારે કાંઈ ખાંડવાની કે કૂટવાની કે કોઈ જાતની આપણે અત્યારે મહેનત કરવાની જરૂર નથી. આપણે અત્યારે બહુ જ સારી સુવિધામાં વચ્ચે રહીએ છીએ, એટલે ઘડીકમાં લાડુ બની જાય. આવી રીતે કરતું જવાનું અને ઉપર જે આપણે તળવાનો ભાગ હોય મુઠિયાનો, તે એકદમ જે હાર્ડ પાર્ટ છે તે રહી જશે. આપણે તેને મિક્સીમાં પીસી લઈશું. આપણે દળવા માટેનો આટલો ભાગ રહી ગયો છે અને આ તમે જોઈ શકો છો કે સરસ મજાનું મુલાયમ એવું ચૂરમું આટલું બન્યું છે. હવે આપણે આને મિક્સીમાં એક વખત ચલાવી લઈશું. એકદમ ઠંડુ નથી થઈ ગયું, થોડું આમ નવસેકા જેવું છે. આપણે હાથેથી અડી શકીએ એવું, એટલે થોડી જ વારમાં સરસ મજાનું પીસાઈ જશે. મિક્સીમાં આપણે દળી લીધું છે. હવે તેને પણ ચાળી લઈશું. આવી રીતે હાથેથી કરતા જઈએ અને તેને ચાળવાનું. ચાળી લીધા પછી આટલો ભાગ વધ્યો છે, તેને પણ એક વખત પાછા ચલાવી લઈશું, એટલે બધું બીકું ચૂરમું આપણું તૈયાર થઈ જાય. આ ચૂરમાને પણ આપણે દળી લીધું અને તેને પણ ચાળી લઈશું. હવે તમે જોઈ શકો છો કે સરસ મજાનું સોફ્ટ એવું આપણું સરસ મજાનું ચૂરમું બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેના અંદર આપણે 250 ગ્રામ ઘી લેવાનું છે, અને હું તો ઓછા જ ગોળમાં બનાવું છું. તમે તમારી ચોઈસ પ્રમાણે વધુ કે ઓછો ગોળ લઈ શકો. મેં 100 ગ્રામ ગોળ લીધો છે અને 250 ગ્રામ જેટલું આપણું ઘી લીધું છે. હવે આપણે ગેસ ઉપર તવીને ગરમ કરવા રાખી દીધી. ચાલો, આપણે તે તવી લઈ લીધી છે, તેમાંથી તેલ લઈ અને સાફ કરી અને પાછું આપણે તેમાં ગરમ કરવા તવી રાખી દીધી છે. તેમાં આપણે ઘી એડ કરી દઈશું. 250 ગ્રામ ઘીમાં 100 ગ્રામ જેટલો આપણે ગોળ એડ કરીશું. હવે તમે જોઈ શકો છો કે ગોળ આપણો એકદમ મેલ્ટ થઈ ગયો છે. સરસ મજાનો ઘી અને ગોળ મિક્સ થઈ ગયું છે. આ સ્ટેજ ઉપર આપણે મેં 1 ચમચી ગુંદને મિક્સીમાં દળી લીધો હતો, તેને પણ થોડો ચલાવી લઈશું, એટલે તે તળાઈ અને ફૂલી જાય સરસ મજાનો. હવે આપણે તેમાં ચૂરમું ધીમે ધીમે એડ કરી દઈશું. મુઠિયા જો તમારા સ્ટેજ ઉપર થોડા પણ કાચા હોય
કાચા તો રાખવાના જ નથી, પણ આ તો ઇન કેસ કાચા રહી ગયા તો આ પ્રોસેસ કરશો એટલે ચૂરમું એકદમ પાકું થઈ જાય. હવે આપણે એકદમ તેને સરસ ચલાવી લઈશું. અહીં આપણે 1 ટેબલ સ્પૂન જેટલી સૂંઠ એડ કરશું, 1 ટેબલ સ્પૂન જેટલી મેથી, અને છોકરાઓ માટે દૂધમાં ગરમ કરવા માટે જે હું પાવડર રાખું છું કાજુ બદામ અને અખરોટનો, તે પણ 1 ટેબલ સ્પૂન જેટલો એડ કરી દઈશું, અને 2 ટેબલ સ્પૂન જેટલા કાપેલા કાજુ બદામ અને કિસમિસ. હવે આ બધાને આપણે સરસ રીતે ચલાવી લઈશું. આ લાડુ તમે ખાઓ એટલે એકદમ ઇમ્યુનિટી બૂસ્ટર. કોઈ વસ્તુ થાય નહીં. કમરનો દુખાવો હોય, માં દુખતું હોય, અથવા શરદી ઉધરસ હોય, બધામાં આ લાડુ ખૂબ જ અક્ષિત છે. તહેવાર હોય કે ન હોય, આડા દિવસે બનાવીને આવા લાડુ અથવા સુખડી, સૂંઠ, મેથી અને એવું નાખીને, ગોળ ઓછો જ નાખવાનો, સૂંઠ મેથી એવું બધું નાખીને ખાઓ તમે, ઘરમાં બીમારી જ ઓછી આવે. ચાલો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને એકદમ ઠંડુ થાય, લાડુ બંધાય એવા થઈ જાય પછી આપણે તેના લાડુ વાળીએ. હવે થોડું હાથેથી અડાય એવું ચૂરમું થોડુંક થઈ ગયું છે, થોડું ગરમ લાગે છે, પણ તોય તમને બતાવી દઉં. આપણે હવે થોડો હાથમાં ચૂરમું લઈ અને નાની નાની લાડુડી બનાવશું. નાની લાડુડી બનાવી છે. આ છે ખસખસ. ખસખસ આરોગ્ય માટે ખૂબ જ સારી હોય છે. કોઈને અનિદ્રા હોય તો તે ખસખસ લે જમવામાં તો પણ તેને ઘણો ફાયદો થતો હોય છે. હવે આ લાડુને આપણે થાળીમાં રાખી દઈશું અને બીજા લાડુ બનાવી લઈએ. તો તૈયાર છે આપણા સરસ મજાના એવા ચૂરમાના લાડુ. તમે પણ બનાવજો અને તમને કોઈ જાતની મુશ્કેલી નહીં પડે, અને છતાં પણ જો કંઈ મુશ્કેલી પડે તો કમેન્ટ કરીને મને પૂછજો. અત્યારે આ સમયમાં આપણે બને ત્યાં સુધી ઘરની જ મીઠાઈ બનાવીને આપણને જેવી આવડે એવી બનાવવાની ટ્રાય કરવાની. વસ્તુ ભલે બગડે તેની ચિંતા નહીં. 1 વખત બગડશે, 2 વખત બગડશે, પણ તેમાંથી તમને જરૂર કંઈક ને કંઈક શીખવા મળશે. અને એક દિવસ એવો આવશે કે 1 વખત એ વસ્તુ તમે પરફેક્ટ ઘરે બનાવી શકશો અને આપણે મિલાવટથી બચી શકીશું. સૌથી પહેલાં આપણી હેલ્થ મહત્ત્વની છે, આપણી ફેમિલીની હેલ્થ. એટલા માટે આપણે બને ત્યાં સુધી મીઠાઈ ઘરે જ બનાવવાનો આગ્રહ રાખવો જોઈએ. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને આ ચેનલ પર જો નવા છો તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવી રેસીપી સાથે આવતા વિડીયોમાં. થેન્ક યુ.